એક જ પરમ તત્વ સનાતન તરીકે વિધવિધ રૂપે વિલસી રહ્યું છે. સમગ્ર સૃષ્ટિનું સંચાલન કોઈ મહાન શક્તિ દ્વારા થઈ રહ્યું છે એવું જ્ઞાન થયા પછી પોતાની સમજણ, પોતાનું કર્મ, પોતાની ભક્તિ અને પોતાનું સર્વસ્વ એ શક્તિને ચરણે ધરી એ શક્તિમાં પોતે એકાકાર થઈ એનો સાક્ષાત્કાર કરી અને એ માર્ગે ચાલી સંતો ભક્તોએ પોતાની અનુભૂતિને ભજન સત્યવાણી દ્વારા એ પરાવાણી જગતના કલ્યાણ માટે આપણને આપી છે. એવા જ પરમ સંત સવા ભગત કે જેમણે સંસારના કડવા અનુભવો નાની ઉંમરમાં જ થઈ ગયા હતા, જેમણે ગરીબી જોઈ હતી, નોધારાના આધાર, દીન દુખિયાના બેલી, રામદેવ પીરનું શરણું સ્વીકાર્યું અને ગુરુ ફુલગર સ્વામી મળતા અંતરના કપાટ ઉઘડી ગયા, જેમને રામદેવ પીરના સાક્ષાત દર્શન થયા છે. એવા સંત સવા ભગતની પરાવાણીને આજે આપણે વાગોળીએ. સંત સવા ભગત કહે છે, તારા હાથે બંધાણો, તારા હાથે છૂટ, સવો કહે સમજ તો પલકમાં, નહીં તો જુગો જુગ માથા કૂટ. સંત સવા ભગત કહે છે કે સદગુરુ તો શાન કરીને માર્ગ દેખાડે છે, પણ ચાલવું તો તારે જ પડશે. નર તું નથી રહેવાનો રે, માથે સદગુરુને ધારો. સદગુરુને ધારશો ત્યારે જન્મ મરણ ભેટ આળો. જ્ઞાનરૂપી ઘટમાં દીવો, મટશે ઘોર અંધારો. નર તું નથી રહેવાનો. કોટી જન્મ થયા કર્મ ભોગવતા, તોય ના આવ્યો આરો. માયાના બંધનમાં પડ્યા, પાપી મૂઢ ગમારો. નર તું નથી રહેવાનો રે. આખા દિવસમાં એક ઘડી તમે સાહેબને સંભાળો. જમ ઝાપટો મારી જાશે જોખનો કરનારો. નર તું નથી રહેવાનો. ભક્તિ ઉપર ભાવ રાખજો, મારું તારું મેલો. ભાઈઓ મારું તારું મેલો. આંટો ખાવા નથી આવું, આ અવસર છે છેલ્લો. નર તું નથી રહેવાનો. અલખ નિરંજન ધણી આપનો, લેખાનો લેનારો. સવો પ્રજાપતિ દાસ સંતનો, સતગુરુ પાર ઉતારો. નર તું નથી રહેવાનો. સંત સવા ભગત કહે છે, આ જગતમાંથી ગમે ત્યારે જવાનું છે, અહીં કાયમ રહેવાનું નથી. માટે સદગુરુના શરણે જાશો તો જન્મ મરણનો ભય મટી જશે. આખા દિવસમાં એક ઘડી તો સાચા ભાવથી પરમાત્માને યાદ કરો અને પરમાત્માની ભક્તિ કરો. સંત સવા ભગત કહે છે, સમાગમ કરો સંતનો રે, આ તો ફના જગત ફેલાણી. ફના જગતમાં શું ફેલાણા, મોજુ વિરલે માણી. ભાઈ મોજુ વિરલે માણી. રાવણ જેવા રાજા ગયા, એ મોટી એંધાણી. ભાઈ મોજુ વિરલે માણી. વાતું કરતા વયા ગયા, તેની નો મળે નિશાની. ભાઈઓ તેની નો મળે નિશાની. હરિગુરુ સંતને સેવ્યા, તે પ્રગટ છે પરમાણી. તે પ્રગટ છે પરમાણી. જમનો માર તો જોરા વરસે, મરડ ના રાખો ઠાલો. ભાઈઓ મરડ ના રાખો ઠાલો. સંગ કરો કોઈ સાધુ જનનો, તો અમરા પારમાં માળો. તો અમરા પરમાં માળો. દયા રાખજો દિલની ભીતર, આ વેળા નહીં આવે. ભાઈઓ આ વેળા નહીં આવે. સમજીને કોઈ સંત સેવશે, તો ફેરો તેને ફાવે. ભાઈ ફેરો તેને ફાવે. શરણે આવ્યો શ્યામ તમારે, વારું કરજો વહેલી. ભાઈઓ વાર્યું કરજો વહેલી. સવો પ્રજાપતિ કે સદગુરુને, થાજે અંતકાલના બેલી. થાજે અંતકાલના બેલી. એક વાણીમાં સંત સવા ભગત રામદેવ પીરને અંતરથી પોકાર કરે છે. પીરુની બલિહારી પલ પલ બલિહારી રે. પીરુની પલ પલ બલિહારી. અખંડ જ્યોત અવિનાશી, આપને વ્યાપક જાવ વારી.
પીરુની બલિહારી. અજમલજીના બોલે બંધાણા દ્વારિકા ધારી. વચન નિભાવવા પિતા પુત્ર થઈ આવ્યા ગિરધારી. પીરુની પલ પલ છે બલિહારી. પોઠ ભરીને આવ્યો વણજારો, માય મિસરી ભરી સારી. પરપંચ કર્યો તો પીરુની આગળ, તો લૂણ કરી ડારી. પીરુની પલ પલ બલિહારી રે. મધ દરિયામાં પોકારે વાણિયો, ધણી કરજો લીલે અસવારી. ચોપાટ રમતા ભુજા પસારી, બુડતી જહાજ તારી. પીરુની પલ પલ છે બલિહારી રે. અલમ ફકીરી અજમાવવા મક્કાથી પીર આવ્યા ભારી. વલી ઓલિયા વિસ્મય થઈ કહેશે, આ તો કુલ કલા છે ન્યારી. પીરુની પલ પલ બલિહારી રે. બેની સગુણાદે કરે સામૈયા, જેના હૃદે શોક ભારી. કુંવર ગુગુભા કર્યા સજીવન, તે હિંદવા હાંક મારી. પીરુની પલ પલ બલિહારી રે. ચરણ પકડીને પડ્યો ચરણમાં, ધૂન ધણી ધારી. દાસ સવો દરગાનો ચાકર, બુડતી બેડી તારી. પીરુની પલ પલ બલિહારી રે. પરમ સંત સવા ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.